अमदावाद सिविल हॉस्पिटल में कोरोना केस सतत वधी रहा छे। सिविल में एक दिवस में 116 कोरोना दर्दीओ आव्या हता तेवुं एडिशनल सिविल सुप्रिटेन्डेंटे जणाव्युं हतुं। कोविड 19 मुख्य जवाबदारी निभावता तबीबो पण संक्रमित थया छे। सिविल हॉस्पिटलना सीनियर तबीबो पण कोरोनानी झपेटमां आव्या छे। सिविल हॉस्पिटल तमाम रीते सज्ज होवानो दावो पण तंत्र करी रह्युं छे। हमारे त्यां छेल्ला 10 महीनाथी सतत कोरोनाग्रस्त अने कोरोना थी संक्रमित दर्दीओनी सारवार करता एवा मुख्य एकमो एनेस्थीशिया विभाग, मेडिसिन विभाग, नर्सिंग विभागना वडाओ अने प्लास्टिक सर्जरीना बी वडा आटला लोको संक्रमित थया छे, परंतु एमनु मनोबल सहज भी डामाडोल थयुं नथी। ते लोको दृढ़पणे माने छे कि जेवुं संक्रमण ओछुं थशे एमनी कंडिशन सारी थशे। दे विल रिस्पोन्स रिज्यूम द ड्यूटीज अगेन वेरी फास्ट। सर खास करीने कया कया डॉक्टरो छे जो नाम साथे आप कही शको तो कि जे कोरोना संक्रमित है? एचओडी मेडिसिनना एचओडी श्री डॉक्टर कमलेशभाई उपाध्याय, एमना पत्नी नीलिमाबेन એ એસોસિએટ પ્રોફેસર છે, પછી અમારા એનેસ્થેશિયાના હેડ શૈલેષભાઈ શાહ, અમારા પ્લાસ્ટિક સર્જરીના હેડ એમનું નામ સજદે સાહેબ, નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ કે જે મુખ્ય ભૂમિકા ભજવે છે આખા 1200 બેડમાં એવા બાબુભાઈ પ્રજાપતિ, આ ચાર જણા તો સંક્રમિત થયેલાનો સંપૂર્ણ રીતે અમને પોઝિટિવ ઇન્ફોર્મેશન છે। ખાસ કરીને છેલ્લા 24 કલાકમાં ગંભીર રીતે કહી શકાય કોરોના છે તેવા દર્દીઓની સંખ્યા પણ સિવિલમાં વધી છે, કઈ પ્રકારે સાહેબ સંખ્યા વધી છે અને સિવિલની કઈ સજ્જ તૈયારીઓ છે અત્યારે? છેલ્લા મહિનાથી સિવિલમાં આવતા ગંભીર દર્દીઓની સંખ્યાનો ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો હતો, જેની ઉપર ચાંપતી નજર સરકારશ્રીની હતી અને ઉક્ત યોગ્ય સમયે ઉક્ત નિર્ણય લઈ અને કર્ફ્યુ નાખવામાં આવ્યો છે, જેના સારા પરિણામ આપણને એક કે બે દિવસમાં તુરંત જોવા મળશે એની અમને પૂરેપૂરી ખાતરી છે। કેન્દ્રની ટીમ અત્યારે ગુજરાતમાં છે, એસવીપીમાં આવી ચૂકી છે, કઈ પ્રકારની કેન્દ્રની ટીમની આજની મુલાકાત રહેશે, કઈ રીતનો સિવિલનો સહયોગ રહેશે અને કઈ પ્રકારની ચર્ચા થવાની સંભાવનાઓ છે? અમને સેન્ટરની જે ટીમ આવેલી છે એનું સિવિલ ખાતે કોઈ આયોજન હોય એવું ઇન્ફોર્મેશન નથી, પરંતુ અમે સંપૂર્ણ રીતે સજ્જ છીએ, અમે દર્દીઓ લક્ષી કામ કરી રહ્યા છીએ અને કેન્દ્રની ટીમને અમે આવકારીએ છીએ અગર જો એમને ઇન્સ્પેક્શન કરવું હોય તો, પરંતુ અત્યારે એક વસ્તુ બહુ જ પ્રસ્થાપિત છે કે ગુજરાતની કોવિડ 1200 હોસ્પિટલ 1200 કોવિડ હોસ્પિટલ હિન્દુસ્તાન ખાતે ગોલ્ડ સ્ટાન્ડર્ડ અને બેન્ચમાર્ક ગણવામાં આવે છે, એટલે અમારી જે પદ્ધતિઓ છે એ અન્ય જગ્યાઓએ પ્રસ્થાપિત કરવાની કોશિશ કેન્દ્ર સરકાર કરી રહી છે। અમે આ ટીમનો આવકાર કરીએ છીએ અને અગર જો એમને કોઈ બી જગ્યાએ જોવું હોય તો અમે સંપૂર્ણ રીતે એમને કોઓપરેશન આપશું।